નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. સેટ થિયરીમાં આજનો આપણો ટોપિક છે યુનિયન. યુનિયન છે એ શું છે, કઈ રીતના એનું વર્કિંગ મિકેનિઝમ છે એ આ વિડીયોની અંદર જોશું. સૌપ્રથમ તો પહેલાં એની ડેફિનેશન જોઈએ કે ટુ સેટ્સ A and B are set consisting of all the elements which belong to either A and B or both. બરાબર, જ્યારે તમે યુનિયન ઓપરેશન પરફોર્મ કરતા હો સેટ થિયરીની અંદર, ત્યારે એની અંદર જે સેટ્સ આપેલા હોય, નંબર્સ ઓફ સેટ્સ, એ બધાને તમે કમ્બાઈન કરીને એક સેટ તમે બનાવો છો, તો એને તમે યુનિયન તરીકે ઓળખી શકો. યુનિયન મીન્સ ભેગા રહેવું, યુનિટીમાં રહેવું. ને એને ડિનોટ કરવામાં આવે છે આ સાઇનથી. આ એનો સિમ્બોલ છે, એની મદદથી તમારું જે યુનિયન છે એ કાઉન્ટિંગ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે એનો વેન ડાયાગ્રામ જોઈએ. જેની અંદર મારા બે સેટ્સ હશે, આ A અને B. બરોબર, એમાં જે આટલો ભાગ છે એમાં એઝ ઇટ ઇઝ આ રીતના મૂકવાનું થશે તમારે બે ભાગની અંદર, અને જે વચ્ચેનો જે કોમન ભાગ જે નીકળે છે એની અંદર તમારે આ રીતનું ઘૂંટી નાખવાનું. આ તમારો થયો A યુનિયન B નો વેન ડાયાગ્રામ. ત્યારબાદ યુનિયનની અંદર આપણે એની પ્રોપર્ટીઝ જોઈએ. બરોબર, ટોટલ આપણી 5 પ્રોપર્ટીઝ છે. એ 5 પ્રોપર્ટીઝ ફોલો કરો. બરોબર છે, ઘણી વખત અમુક સિચ્યુએશન્સ એવી ઊભી થાય જ્યારે તમે યુનિયન ઓપરેશન્સ પરફોર્મ કરતા હો, ત્યારે તમારે આ બધી પ્રોપર્ટીઝને ધ્યાનમાં રાખીને જે યુનિયન ઓપરેશન્સ છે સેટ થિયરીમાં એ પરફોર્મ કરવાનું થાય. એમાં ફર્સ્ટ પ્રોપર્ટી આવે છે A, સુપરસેટ A કાઉન્ટ્સની અંદર A યુનિયન B. બરાબર, અને B સુપરસેટ કાઉન્ટ્સની અંદર A યુનિયન B. આ આપણી ફર્સ્ટ પ્રોપર્ટી થઈ. સેકન્ડ પ્રોપર્ટી આવે છે A યુનિયન ખાલી ગણ ઇઝ ઇક્વલ ટુ A ફોર એવરી સેટ. એટલે એની સાથે તમને ખાલી ગણનો યુનિયન ફાઇન્ડ કરવાનો કીધું તો એનો આન્સર જે A સેટમાં હશે એ જ મળશે. ત્યારબાદ આવે છે થર્ડ પ્રોપર્ટી આપણી. કે થર્ડ પ્રોપર્ટી શું કહી છે કે A યુનિયન A ઇઝ ઇક્વલ ટુ A. બરાબર, એની સાથે એનો યુનિયન ફાઇન્ડ કરવાનો કીધો હોય તો એનો આન્સર એના સેટમાં જે કંઈ હશે એ જ આવશે બધાય સેટમાં. ત્યારબાદ આવે છે ફોર્થ પ્રોપર્ટી A યુનિયન B ઇઝ ઇક્વલ ટુ B યુનિયન A. A યુનિયન B લખો કે B યુનિયન A લખો, બે વસ્તુ તમારી સેમ કહેવાશે યુનિયનની અંદર. ત્યારબાદ આવે છે ફોર્થ A યુનિયન B કાઉન્ટ્સની અંદર, અને યુનિયન C. બરાબર, A યુનિયન B છે કાઉન્ટ્સની અંદર લખેલું છે, અને જે C છે એ બહાર લખેલું છે. એની સામે A યુનિયન કાઉન્ટ્સની અંદર B યુનિયન C, તો એ બે વસ્તુ તમારી સેમ કહેવાશે. આ થઈ તમારી બેઝિક યુનિયનની પ્રોપર્ટી. ત્યારબાદ આપણે યુનિયનનું એક એક્ઝામ્પલ જોઈએ. આ આપણા સેટ આપેલા છે 1 2 3 અને 2 3 4. માને આનો યુનિયન ફાઇન્ડ કરવો તો ફર્સ્ટ સ્ટેપ પહેલાં તો A યુનિયન B લખવાનો. એની અંદર કેટલા લખેલા છે? 1 2 ને 3. હવે બીની અંદર લખેલા 2 3 અને 4. 2 3 છે ઓલરેડી આવી ગયા છે, એટલે એને કંઈ ફરી વાર લખવાની જરૂર નથી. પાછળ વધ્યા ક્યાં તો કે 4. આ રીતના તમારું જે યુનિયન ઓપરેશન્સ છે એ પરફોર્મ થશે. ટૂંકમાં બેયની જે કંઈ વેલ્યુ એ બેયની તમારે વેલ્યુ ભેગી કરી નાખવાની. આ મેઇન એનું મિકેનિઝમ. એનો વેન ડાયાગ્રામ જોઈએ આપણે. આપણી પાસે A અને B છે. બરાબર છે, આ બેમાંથી જે કોમન નીકળે છે 2 અને 3. બરાબર, એ જે આ વચ્ચેનો ભાગ છે એની અંદર મૂકવાનું થશે. 2 અને 3 કોમન નીકળે છે. બાકીના જે વધ્યા તો કે એની અંદર વધ્યો 1 અને બીની અંદર વધ્યો તો કે 4. બરાબર, એટલા ભાગની અંદર આ રીતના લીટા પાડીને કે ડિઝાઇન મૂકી દેવાની. વચ્ચેનો ભાગ છે એની અંદર સિમ્પલ ખાલી ઘૂંટી નાખવાનું, એ રીતનું પરફોર્મ કરવાનું. એટલે ફાઇનલ બેનું આખું કોમ્બિનેશન કરશો એટલે આ રીતનો તમને જવાબ આવશે. A 1 2 3 અને 4. આ થયું તમારું યુનિયન ઓપરેશન. ઇન કેસ તમને અહીંયા હજી એક C પણ આપી દીધો હોય, હવે ઇન કેસ તમને અહીંયા C આપેલો છે 5 6 અને 7, 3 સેટ એક સાથે આપેલા હોય, તો એનો યુનિયન તમારે ફાઇન્ડ કરવો હોય. બરાબર, અહીંયા હું લખીશ A યુનિયન B યુનિયન C.
પહેલાં અહીંથી હું લખી લઈશ. એમાં જેટલી વેલ્યુ છે એ 1 2 3 બરાબર. 2 3 ઓલરેડી આવી ગયા, પાછળ વધ્યા તો કે 4 બરાબર. 5 6 અને 7 એ કંઈ આવતા નથી એટલે 5 6 અને 7. આ રીતના તમારું યુનિયન ઓપરેશન જ્યારે 3 સેટ આપેલા હોય ત્યારે તમે કરી શકો. છે એકદમ સાવ ઇઝી કોન્સેપ્ટ. જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને કંઈ ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો અમને નીચે કોમેન્ટ બોક્સમાં તમે જણાવી શકો છો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.